નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર. Solve this up! Solve करो हे चुटकी बजाओ आंसर पाओ आंसर करो और स्मार्ट बन जाओ Maths करो या stats करो, जो भी करो स्मार्ट करो. सही तो हे જૂનાગઢ પ્રથમ વરસાદની શરૂઆત થતા મનપાની પોલ આવી સામે. ચોમાસાની શરૂઆત છતાં ખોદકામ નથી થયું બંધ. હજુ પણ અનેક રોડ રસ્તા પર ખોદકામ ચાલુ. ઝાંઝરડા રોડ પર એક ખાનગી સ્કૂલની બસ ફસાઈ. મોન્સૂન કામગીરી કર્યાના દાવા થયા પોકળ.